ઓ જેનું બચ્ચું ચોકલું ચોકલું 3 દિવસનું બચ્ચું છે આ. જો જેની બહાર આવી ગઈ. જો જેની જેની બહાર લઈ ગયું બચ્ચું. હા બીજું બી આવી ગયું. ઓહો ફિમેલ છે અને આ મેલ. જો જેની જોવા એના બચ્ચાને હે જો જો કેવું કરે જેની. શું થયું જેની? જો ખાવાનું ગોતે છે. આવી જેની આવી ગઈ. જો એના બચ્ચાને લઈ જવું છે એને લઈ જવું છે એના બચ્ચાને. એટલે એના બચ્ચાને આપણે આપી દઈએ પાછું. આપી દઉં હું જેને તને બચ્ચાને આપી દઉં હું.